Hello friends, this is Nirav and I welcome you all in my channel English with Nirav. So આપણે લાસ્ટમાં આર્ટિકલ્સની સિરીઝ કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. જો કોઈ આર્ટિકલ્સની સિરીઝ ન જોઈ હોય તો તે ચેક કરી શકે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજે આપણે નવા ટોપિક તરફ વધીશું કે જે ટોપિકનું નામ છે પ્રોનાઉન. પ્રોનાઉન એટલે ગુજરાતી થાય એનું સર્વનામ. આમ તો બેઝિકલી ક્યારેક ભણ્યા જ હશો નાનપણમાં કે સર્વનામની વ્યાખ્યા હોય છે સામાન્ય કે નામને બદલે વપરાતો શબ્દ એટલે સર્વનામ. બરોબર, આ બેઝિક આપણને ખબર જ હોય છે. જો કોઈને ના ખબર હોય તો આ બેઝિક ડેફિનેશન છે એની કે જે શબ્દ નામના બદલામાં વપરાય એને કહેવાય સર્વનામ. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે હું સેન્ટેન્સ બોલું, મુકેશ ઇઝ અ સિંગર. બરોબર, આ મારું પેલું વાક્ય, મુકેશ ઇઝ અ સિંગર. પછી મારું બીજું વાક્ય, મુકેશ સિંગ્સ વેલ. બરોબર, મુકેશ સિંગ્સ વેલ એ મારું બીજું વાક્ય. અને ત્રીજું વાક્ય કે મુકેશ sang a song in the college function. બરોબર, આ ત્રીજું વાક્ય. આ ત્રણેય વાક્યની અંદર હું શું બોલ્યો? ત્રણેય વાક્ય એક જ વ્યક્તિ વિશે, મુકેશ વિશે વાત કરું છું કે મુકેશ સિંગર છે, તે સારું ગાય છે અને એને કોલેજના ફંક્શનમાં સોંગ ગાયું એટલે ગીત ગાયું. બરોબર, હવે આને બીજી રીતે જ્યારે બોલું ત્યારે હું એમ બોલી શકું કે મુકેશ ઇઝ અ સિંગર, he sings well, he sang a song in the college function. બરોબર, તો અહીંયા છે કે મુકેશની આપણે વાત કરી પરંતુ મુકેશની જગ્યાએ શબ્દ વાપરી લીધો હી. તો આ હી છે એ કોને બદલે વાપર્યો? મુકેશ. મુકેશ એક નામ છે. બરોબર, પ્રોપર નાઉન. તો નાઉન છે શું છે તો આપણે ઓલરેડી એ માટે શીખ્યા હતા કે આપણે પ્રોનાઉન શીખી કે આગળના ગ્રામર ટોપિક શીખી શકીએ. તો જૂના વિડીયોઝ છે એ પહેલા જોજો, પછી આ વિડીયોઝને કન્ટિન્યુ કરજો તો તમને વધારે સારી રીતે સમજાશે. બરોબર, તો અહીંયા નામના બદલે જે શબ્દ વપરાણો એને કહેવાય પ્રોનાઉન. એટલે આ વાક્યોની અંદર હી છે એ છે પ્રોનાઉન. બરોબર, કે he sings well અને he sang a song in the college function. તો અહીંયા he જે વપરાયું એને કહેવાય છે સર્વનામ એટલે કે પ્રોનાઉન. હવે આ પ્રોનાઉન છે એની પણ જેમ નાઉન્સ ની ટાઈપ હોય છે, એડજેક્ટિવ્સ ની ટાઈપ્સ હોય છે, એવી જ રીતે પ્રોનાઉન્સ ની પણ ટાઈપ હોય છે. બરોબર, તો એ ટાઈપ્સ ને આપણે ડિટેલમાં સમજીએ, જેને આપણે વાક્યો દ્વારા જ સમજતા જઈશું. બરોબર, તો આપણે પહેલી ટાઈપ્સ માટેનું વાક્ય લઈએ કે મહેશ ઇઝ અ ટીચર, he teaches maths. બરોબર, મહેશ એક શિક્ષક છે અને તે ગણિત શીખવાડે છે. બરોબર, he teaches maths. તો અહીંયા આપણે મહેશની બદલે he વાપર્યું. તો આ છે એને પર્સનલ પ્રોનાઉન કહેવાય. બરોબર, he, she, it, I, you, we. બરોબર, આ બધા છે ને પર્સનલ પ્રોનાઉન કહેવાય છે, જેને આપણે ડિટેલ્સમાં પછી એક્સપ્લોર કરીશું. પરંતુ આ ખાલી પ્રોનાઉનની ટાઈપ છે કે જે વ્યક્તિને સંદર્ભમાં વપરાય એને કહેવાય પર્સનલ પ્રોનાઉન્સ. પછી આપણે એક બીજું વાક્ય લઈએ કે ભાવેશ ઇઝ કોલિંગ સમવન. બરોબર, તો અહીંયા ભાવેશ છે કોઈકને બોલાવી રહ્યો છે. કોલ એટલે બોલાવવું, ફોન કરવો જે અર્થ નથી થતો. તો ભાવેશ ઇઝ કોલિંગ સમવન, તો કોઈકને બોલાવે છે. અહીંયા આપણે કોઈક શબ્દ વાપર્યો. બરોબર, આ કોઈ પણ ના માટે હોઈ શકે. અહીંયા આપણે નિશ્ચિત નથી કે કોઈ વ્યક્તિ માટે વપરાય છે કે કઈ રીતે વપરાય. તો આને ઇનડેફિનેટ પ્રોનાઉન કહેવાય. બરોબર, પેલું હતું એ પર્સનલ પ્રોનાઉન હતું, આ બીજું છે એને કહેવાય ઇનડેફિનેટ પ્રોનાઉન. હવે આપણે ત્રીજી ટાઈપને સમજીએ, જેના માટે આપણે ત્રીજું એક્ઝામ્પલ લેશું સેન્ટેન્સનું કે each of the boys gets the prize. બરોબર, કે દરેક છોકરાને ઇનામ મળ્યું. બરોબર, તો અહીંયા દરેક વિભાગ પાડવામાં આવ્યો. બરોબર, છોકરાઓને પણ દરેક છોકરાઓને ઇનામ મળ્યું. તો આ વિભાગ કરવામાં આવે એને કહેવાય છે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન. each, every જે છે એને આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન તરીકે ઓળખીએ છીએ. બરોબર, એની પછીની એની ટાઈપ્સ ને સમજીએ આગળની. એ ટાઈપ્સ ને સમજવા માટે આપણે બે અલગ અલગ વાક્યો લઈએ. દાખલા તરીકે હું બે વાક્ય છૂટાછવાયા લઉં કે I have found a pen એટલે કે મેં પેન શોધી લીધી. I had lost the pen. બરોબર, એટલે કે મેં પેન ખોઈ નાખી હતી. હવે આ બંને વાક્યોને મારે એક જ સાથે બોલવા હોય તો પેલું વાક્ય છે કે મેં પેન ખોઈ નાખી અને એ જ પેન મેં ગોતી લીધી. બરોબર, એવું જ છે ગુજરાતીમાં. તો આપણને સમજાય જાય કે મેં જે પેન ખોઈ હતી એ મેં ગોતી લીધી. પરંતુ એને ઇંગ્લિશમાં કેવું હોય તો આવી રીતે કહેવાશે કે I have found the pen which I had lost. બરોબર, એટલે કે જે મેં ખોઈ નાખી હતી. તો અહીંયા which જે વપરાયું કે જે, આવી રીતે આપણે કે જે એવી રીતે કોઈ વસ્તુને રિફર કરતા જે વાપરીએ એ પ્રોનાઉન છે. બરોબર, એ પ્રોનાઉનને આપણે કહીશું રિલેટિવ પ્રોનાઉન, કારણ કે આ બે શબ્દોને બે વાક્યોને જોડવા માટે વપરાયેલા છે. બરોબર, કે બે અલગ અલગ વાક્યો છે અને સંબંધ જોડવો હોય કોઈ પ્રોનાઉનની વડે તો ક્યારે વપરાય? તો એ રિલેટિવ પ્રોનાઉન વપરાય, which, whose એવી રીતે વપરાય છે. બરોબર, એની પછી લાસ્ટ પ્રોનાઉનની ટાઈપ સમજીએ. એના માટે એક એક્ઝામ્પલ લઈએ કે who are you. બરોબર, તમે કોણ છો? તો અહીંયા તમે છો, યુ આર. બરોબર,
પણ યુ આર નો જવાબ તમે ગમે તે આપી શકો. યુ આર અ સ્ટુડન્ટ, યુ આર અ ટીચર, યુ આર અ ફાર્મર, યુ આર અ ફિલોસોફર, કોઈ પણ હોઈ શકે. બરોબર. તો આ જે ફિલોસોફર, સ્ટુડન્ટ, ફાર્મર, ટીચર આ બધા શબ્દો છે એના બદલે આપણે શું વાપર્યું? હુ. કે જ્યાં પ્રશ્ન પૂછે છે ત્યાં આપણે ડાયરેક્ટલી નથી વાપરતા. તો જ્યાં પ્રશ્ન સૂચવતો હોય જે શબ્દ અને નામના બદલામાં વપરાય એને આપણે કહીશું ઇન્ટરોગેટિવ પ્રોનાઉન. બરોબર. તો આ બેઝિકલી ટાઈપ્સ છે પ્રોનાઉનની. પેલી છે પર્સનલ પ્રોનાઉનની ટાઈપ, પછી છે ઇન્ડેફિનેટ પ્રોનાઉનની ટાઈપ્સ કે જ્યાં આપણે નિશ્ચિત નથી કોઈ વસ્તુ વિશે. પછી આવે છે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન કે જ્યાં આપણે પ્રોનાઉન્સને ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ કે વ્યક્તિઓના જૂથમાં વહેંચવામાં આવે એને આપણે ડિસ્ટ્રીબ્યુટિવ કહીએ. એની પછી છે રિલેટિવ પ્રોનાઉન્સની ટાઈપ કે જ્યાં આપણે બે વાક્યોને જોડવા માટે જે પ્રોનાઉન વાપરીએ. અને લાસ્ટમાં આપણે સમજ્યા ઇન્ટેરોગેટિવ પ્રોનાઉન. બરોબર. કે જ્યાં પ્રશ્ન સૂચવતું હોય પ્રોનાઉન છે. તો આ પાંચ એની મેઇન ટાઈપ્સ છે. અને આની સિવાય પણ ડિટેલમાં હજી ટાઈપ્સ આવે છે, આપણે આગળના વિડીયોઝમાં સમજવાના છીએ. આને હજી આગળ આપણે સમજીએ કે આ પ્રોનાઉન શીખવા જરૂરી શા માટે છે, કે ઇમ્પોર્ટન્સ શું છે આનું એક્ઝામની દ્રષ્ટિએ. કારણ કે જે લોકો આ વિડીયોઝ જોવે છે એને કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરવી છે, તો એના માટે જરૂરી આમાંથી નોલેજ આવવું જોઈએ તો જ એ કામનું. તો આપણે સમજીએ કે ઇમ્પોર્ટન્સ શું છે. પહેલા પર્સનલ પ્રોનાઉનનું સમજીએ. તો પર્સનલ પ્રોનાઉન છે એની અંદર સિંગ્યુલર, પ્લુરલ, ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન, થર્ડ પર્સન આવું ડિટેલમાં હજી આપણે વિડીયો સમજવાના છીએ કે જેનો ઉપયોગ આપણે એક્ટિવ પેસિવમાં કરીશું. દાખલા તરીકે એક વાક્ય લઉં કે આઈ પ્લે ક્રિકેટ. બરોબર. તો આઈ છે એ કર્તા વિભક્તિ કહેવાય. આમાં પ્રોનાઉન છે. બરોબર. આઈ છે એ પ્રોનાઉન છે, હું મારા નામની જગ્યાએ વાપરું એટલે એને ફર્સ્ટ પર્સન સિંગ્યુલર કહેવાય પ્રોનાઉનની અંદર. તો આ ફર્સ્ટ પર્સન સિંગ્યુલર નું જ્યારે એક્ટિવ નું પેસિવ કરવાનું એક્ઝામમાં પૂછે કે આઈ પ્લે ક્રિકેટ નું પેસિવમાં રૂપાંતર કરો, તો તમે ક્રિકેટ ઇઝ પ્લેડ બાય મી આનો જવાબ હોય. પણ તમને જે છે મી ક્યાંથી આવ્યું એ સમજાશે જ નહીં. કારણ કે મી છે એ ફર્સ્ટ પર્સન સિંગ્યુલર ની કર્મ વિભક્તિ છે. પેસિવમાં હંમેશા કર્મ વિભક્તિ વપરાય. બરોબર. આ હજી ઘણા બધા ડિટેલમાં રૂલ છે, અત્યારે સીધું સમજાશે નહીં, પણ એ સમજવા માટે આ જરૂરી છે. બરોબર. કે એક્ટિવ પેસિવ ની રચના જ્યારે પૂછાય ત્યારે આ કામ લાગે છે. પછી ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન ની અંદર સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ ના ક્વેશ્ચન પૂછી શકે. દાખલા તરીકે વર્બ ની ખાલી જગ્યા તમને આપી દે કે ઈચ ઓફ ધ બોયઝ ખાલી જગ્યા વપરાય. બરોબર. તો ગેટ, ગેટ્સ, ગોટ એવા કયો ઓપ્શન વપરાશે? તો અહીંયા ગેટ છે એ પ્લુરલ માટે હોય તો આપણે બોયઝ જોઈ અને ગેટ વાપરવાનું વિચારીએ. પરંતુ ગેટ છે એને અહીંયા નહીં જવાબ તરીકે આવે, કારણ કે જે આપણે ઈચ વાપર્યું એ પ્રોનાઉન છે, ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન. અને ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન જ્યારે વપરાય ત્યારે એની સાથે ત્રીજો પુરુષ એક વચનનું ક્રિયાપદ વપરાય, એટલે કે એસ કે ઈએસ વાળું રૂપ. તો આનો જવાબ ગેટ્સ આવશે. બરોબર. કે ઈચ ઓફ ધ બોયઝ ગેટ્સ ધ પ્રાઇઝ. બરોબર. તો આવી રીતે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ ની અંદર ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન કામ લાગી શકે. એ પછી છે રિલેટિવ પ્રોનાઉન. કે રિલેટિવ પ્રોનાઉન છે એના બહુ જ પ્રશ્નો પૂછાય છે. દાખલા તરીકે WH, which, what, when, how, wherever, whatever આ જે બધા શબ્દો છે એનીથી ક્વેશ્ચન કેટલાય પૂછવામાં આવે છે કે આ ક્યારે વપરાય, આ ક્યારે વપરાય. તો એના કેટલા બધા નિયમો છે જેનો આપણે એક સેપરેટ વિડીયોમાં સમજીશું, પરંતુ ત્યાં આ ઉપયોગી છે. બરોબર. અને એ પછી આવે છે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન. તો જ્યારે ક્વેશ્ચન ફોર્મ કરવાનું હોય કે તમને કોઈ નોર્મલ સેન્ટેન્સ આપી દે ને એમાંથી તમને કહે કે ક્વેશ્ચન ફોર્મ કરો, તો WH વર્ડ, વોટ, વેન, હાઉ, બરોબર આ બધા જે શબ્દો છે એની સાથે તમે કઈ રીતે ક્વેશ્ચન બનાવી શકો તે આપણે અલગ વિડીયોની અંદર સમજીશું. તો આ પાંચેય ટાઈપ્સના અલગ અલગ વિડીયોઝ આપણે આવશે કે જેની અંદર આપણે એને કઈ રીતે રૂલ્સ છે તે સમજીશું. આ તો એક બેઝિક ઇન્ટ્રોડક્શન વિડીયો હતો. સો હવે આપણે આ વિડીયોની અંદર જે સમજ્યા કે આ ટાઈપ્સ છે, તો એ ટાઈપ્સ ને રિલેટેડ જ કેટલાક ક્વેશ્ચન અત્યારે સ્ક્રીન ઉપર ફ્લેશ થતા હશે. એ ક્વેશ્ચન્સના આન્સર તમે કમેન્ટ સેક્શનમાં મને જણાવી શકો છો. એના જવાબ હું 2 દિવસ પછી પિન કમેન્ટમાં આપી દઈશ. That is it for the video, guys. If you really like my content, you can like, share and subscribe to this channel.